હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ દેસી ગુજરાતી રેસિપીસ. આજે આપણે બનાવીશું પોચા રૂ જેવા અને એકદમ જાળીદાર અને 15 જ મિનિટમાં રેડી થઈ જાય તેવા નાયલોન ખમણ. તો ખમણ બનાવવા માટે આપણે અહીં ચણાનો લોટ, 1 કપ પાણી, 2 ટેબલસ્પૂન તેલ, ટીસ્પૂન ભરીને મીઠું, 2.5 ટેબલસ્પૂન ખાંડ, 1/2 ટીસ્પૂન લીંબુના ફૂલ, 1 રેગ્યુલર ઈનો, આટલી સામગ્રી જોઈશે. તો હવે આપણે એક તપેલીમાં 1 કપ પાણી નાખી અને તેમાં મીઠું, ખાંડ, લીંબુના ફૂલ અને તેલ, આ 4 વસ્તુ નાખી અને 2 થી 3 મિનિટ સુધી હલાવો, જેથી ખાંડ અને લીંબુના ફૂલ બરાબર પીગળી જાય. અને ત્યાર પછી આપણે ચણાનો લોટ આ રીતે થોડો થોડો નાખતા જવાનું છે અને હલાવતા જવાનું છે. જ્યારે તમે ખમણ બનાવો ત્યારે ચણાનો લોટ હંમેશા ચાળીને યુઝ કરવાનો, એ ધ્યાન રાખવું. તો આ રીતે ચણાનો લોટ નાખીને બેટર બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતની બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો હવે આપણે બેટરને 5 મિનિટ સાઈડ પર મૂકી અને ઢોકળાના કુકરમાં ગરમ પાણી મૂકી દઈશું. અને પાણી એકદમ ગરમ થાય પછી જ આપણે થાળી મૂકવાની છે. તો હવે આ રીતે થાળીમાં તેલ સ્પ્રેડ કરી દેવાનું છે. અને હવે પાણી પણ બરાબર ગરમ થઈ ગયું છે. એટલે હવે આપણે બેટરમાં ઈનો નાખી અને આ રીતે એક જ બાજુ ફેટવાનું છે. અને જો તમે ફેટશો એટલે બેટર એકદમ ફૂલીને ઉપર આવી જશે. અને ફૂલીને ઉપર આવે એટલે તરત જ આપણે બેટરને થાળીમાં કાઢી લેવાનું છે અને ફટાફટ કુકરમાં મૂકી દેવાનું અને પહેલાં કુકર ઢાંકી દેવું. અને ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની છે અને ફાસ્ટ ફ્લેમ પર 10 મિનિટ સુધી આપણે ખોલવાનું નથી. તો હવે ખમણ થાય ત્યાં સુધીમાં આપણે વઘારની સામગ્રી રેડી કરી લઈશું. તો વઘાર માટે મેં અહીં રાઈ, સફેદ તલ, લીલા મરચાં કાપીને લીધા છે અને ચપટી હિંગ લીધી છે. તો 10 મિનિટ થઈ ગઈ છે અને આ રીતે ચાકુથી ચેક કરી લેવું. જો ચાકુમાં ચોંટે નહીં તો સમજવાનું કે ખમણ થઈ ગયા, અને ચોંટે તો 2 મિનિટ માટે વધારે ગેસ પર રાખવું. તો તમે જોઈ શકો છો હવે ખમણ થઈ ગયા છે. હવે આપણે થાળીને 5 મિનિટ સુધી ઠંડી થવા દેવાની છે. હવે આપણે વઘાર કરી લઈશું. વઘારમાં 2 પાવડા તેલ નાખવાનું છે અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ નાખી દેવી. રાઈ થોડી તતડી જાય એટલે સફેદ તલ નાખવા અને હિંગ નાખી દેવી. અને પછી આપણે કાપેલા મરચાં નાખી દઈશું. ચમચીથી આ રીતે મરચાંને ઉપર નીચે કરી નાખવા, જેથી વઘાર બરાબર થાય. તો આ રીતે ચમચી વડે બધો જ વઘાર ખમણ ઉપર સ્પ્રેડ કરવો. તો જો તમે પરફેક્ટ આ માપથી ખમણ બનાવશો તો પોચા અને જાળીદાર બનશે. હવે ખમણને કાપી નાખીશું. તો રેડી થઈ ગયા છે આપણા સ્પોન્જી અને જાળીદાર એવા નાયલોન ખમણ. ફ્રેન્ડ્સ, આ ખમણ બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.